તો મધ્યપ્રદેશમાં કફ સિરપથી જે બાળકના મોત થયા હતા તેનો જે મુદ્દો છે તેમાં દવાના પ્રોડક્શનના તાર ગુજરાત સુધી પહોંચ્યા છે। ગુજરાતના આરોગ્ય વિભાગે બંને કંપનીમાં તપાસ કરી છે। કંપનીમાં કેટલીક બાબતો સબસ્ટાન્ડર્ડ ધ્યાને આવી છે। ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમે પણ કંપનીમાં તપાસ કરી સબસ્ટાન્ડર્ડ દવાઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે। મધ્યપ્રદેશમાં કફ સિરપના કારણે એક બાળકનું મોત થયું હતું। ત્યારબાદ તપાસ કરવામાં સામે આવી કે દવાનું જે પ્રોડક્શન છે તે ગુજરાતમાં થઈ રહ્યું છે અને ગુજરાતના આરોગ્ય વિભાગ દ્વારા હવે બંને કંપનીમાં તપાસ કરવામાં આવી છે। અમદાવાદ અને રાજકોટની આ કંપનીમાં તપાસ કરવામાં આવી રહી છે અને આખરે આ કફ સિરપ ક્યારથી બનતી હતી, તમામ સ્ટાન્ડર્ડ્સને ધ્યાનમાં રાખવામાં આવતા હતા કે નહીં તે અંગે પણ હાલમાં તપાસ કરવામાં આવી રહી છે। ત્યારે કંપનીમાં કેટલીક બાબતો સબ સ્ટાન્ડર્ડ ધ્યાને આવી છે ત્યારે રાજ્ય અને ભારત સરકારની ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ પણ કંપનીમાં હાલમાં તપાસ કરી રહી છે। સબ સ્ટાન્ડર્ડ જે પણ દવાઓનો જથ્થો છે તે જપ્ત કરવામાં આવ્યો છે। આ કફ સિરપ જે છે એ બાળકોને શરદી ખાંસીમાં ડોક્ટર્સ જનરલી પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે, પરંતુ એમાં કેટલી માત્રામાં આપવું, કઈ ઉંમરમાં કેટલો ડોઝ આપવો એ પણ પ્રિસ્ક્રિપ્શન હોય છે, પરંતુ જ્યારે કોઈ સબ સ્ટાન્ડર્ડ ન જળવાતા હોય આ પ્રકારની દવામાં ત્યારે તે જીવલેણ પણ સાબિત થઈ શકતી હોય છે અને આ કિસ્સામાં સામે આવ્યું છે કે 2 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે। આ જીવલેણ કફ સિરપ જે હતી તેમાં જે ડાયક્લોરોનનું પ્રમાણ હતું તે ખૂબ વધુ હતું અને જેના જ કારણે સિરપનો વધુ પડતો ઉપયોગ જે છે અને જેના જ કારણે આ બાળકનું મોત થયાનું સામે આવ્યું છે, કારણ કે સીધી અસર લંગ્સ ઉપર થતી હોય છે। કફ સિરપમાં ઝેરી રસાયણ હોય તો પણ બાળકના શરીરમાં અંગો પર નુકસાન થઈ શકતું હોય છે, જેના કારણે તમામ સ્ટાન્ડર્ડ જાળવવા ખૂબ જરૂરી હોય છે।